સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ ઝોન ખાતે વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રીના દ્વારા 84 અને ઉલપાડના લોકસંવાદ સેતુ કાર્યક્રમમાં હાજરી આપવાની સાથે અમરોલી ગણેશપુરા ખાતે હાઉસિંગ બોર્ડ દ્વારા તૈયાર કરવામાં આવેલા આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુરત શહેર સુધરાઈની કામગીરી હાલની કચેરીમાં શરૂ કરવાની ઉજવણી પ્રસંગે સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ ઝોન વિસ્તાર ખાતે વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવનાર હતું, પરંતુ કેટલાક કારણોસર રદ થયેલા લોકાર્પણ ગુરુવારના રોજ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી દ્વારા 84 અને ઓલપાડના લોકસંવાદ સેતુ કાર્યક્રમમાં હાજરી આપવાની સાથે અમરોલી ગણેશપુરા ખાતે હાઉસિંગ બોર્ડ દ્વારા તૈયાર કરવામાં આવેલા આવાસનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી આનંદીબહેને સાંજે 6:30 કલાકે ગાંધી સ્મૃતિ હોલ ચિમલિયાવાડ ખાતે મનપા દ્વારા સાકાર થયેલા મહત્વપૂર્ણ એવા 43 કરોડના ખર્ચે તૈયાર કરાયેલા દક્ષેશ્વર મહાદેવ મંદિરથી પિયુસ જંકશનથી શ્યામ મંદિર જંકશનથી સેન્ટ થોમસ સ્કૂલ થઈ અણુવ્રત દ્વાર સુધીના BRTS કોરિડોરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત લીંબાયત CR પાટીલ એસ્ટેટ પાસે વેજીટેબલ માર્કેટનું પણ લોકાર્પણ કરાયું હતું. મરાઠી તથા અંગ્રેજી માધ્યમની પ્રાથમિક શાળાનું લોકાર્પણ સાઉથ ઝોન ઉધના વિજયાનગર સ્ટેડિયમ પાસે કરવામાં આવ્યું હતું. માધવ પ્લેટીના એપાર્ટમેન્ટની સામે ઓવરહેડ ટાંકીનું ખાતમુહૂર્ત કરાયું હતું. સાથે જ આઈ પ્રોજેક્ટિંગ કમ સક્શન મશીન સેટ નંગ બેનું રાંદેર વોટર વર્કર્સ ખાતે લોકાર્પણ કરાયું હતું. સરદાર બ્રિજની નીચે મલ્ટી એક્ટિવિટી ઝોન તથા વોકવેનું ખાતમુહૂર્ત પણ આજરોજ કરાયું હતું. ખૂબ નાના સમાજની અંદરથી આવતા એક બહેન જેણે પોતાના કંઠ દ્વારા ગુજરાત અને ગુજરાત બહારના અનેક લોકોના દિલ ભજન કીર્તન કરીને જીત્યા છે, અને એવા એક લોકગાયક બહેન જ્યારે આપણી વચ્ચેથી ગયા છે, એટલા માટે હું એમને આત્માને ઈશ્વર શાંતિ અર્પે એવી પ્રાર્થના કરું છું, અને એમના પરિવારને પણ જે આઘાત થયો છે એ આઘાત સહન કરવા માટેની શક્તિ અર્પે એની પણ વાત કરું છું. ધન્યવાદ. આ પરિણામો જાહેર થયા છે એમાં આસામ, તમિલનાડુ, કેરળ, પશ્ચિમ બંગાળ અને પાંડિચેરી. આસામમાં 80 કરતાં પણ વધારે સીટો ભારતીય જનતા પાર્ટીએ મેળવી છે અને કોંગ્રેસને પરાસ્ત કરી છે, અને ભારતીય જનતા પાર્ટીનું શાસન પહેલીવાર આસામની અંદર આપણે મેળવી રહ્યા છીએ. કેરળ અને પશ્ચિમ બંગાળમાં પણ ભાજપાને સીટ મેળવીને માં સફળતા પ્રાપ્ત થઈ છે, એટલે ખાતું ખુલ્યું છે. આસામ અને કેરળ એ બે રાજ્યોની અંદર કોંગ્રેસે સત્તા ગુમાવી છે. જ્યાં DMK ને વગેરેની સાથે જ્યાં ગઠબંધન કર્યું હતું એમાંથી કોંગ્રેસ સાફ થઈ ગઈ છે મિત્રો. એટલે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગુજરાતમાં પણ તલાલા વિધાનસભાની ચૂંટણી હતી, બાય ઇલેક્શન હતું, અને 14 વર્ષથી કોંગ્રેસના ધારાસભ્ય ત્યાં ચૂંટાતા હતા. આ વખતે અમારા કાર્યકર્તાએ ખૂબ મહેનત કરીને તલાલા વિધાનસભાની સીટ 14 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીએ પ્રાપ્ત કરી છે, અને એટલા માટે ગુજરાતના તમામ કાર્યકર્તાઓને પણ અભિનંદન આપું છું, અને અમારા પ્રદેશના અધ્યક્ષ વિજયભાઈ રૂપાણી અને અમારા મહામંત્રી જે 15-20 દિવસથી ત્યાં કામ કરતા હતા મનસુખભાઈ માંડવિયાને પણ અભિનંદન પાઠવું છું કે જે જીત માટે એમણે ખૂબ કામ કર્યું છે. બ્યુરો રિપોર્ટ, S9 ન્યૂઝ, સુરત.